દુનિયા કોમાં જીનું મન તારા મેરડી ના આગળ રોઈ રોઈ થાકી ગયું Himanshu Creation. રૂમાલ ભુવાજી સુનિલ ભુવાજી મારી મનુ ભુવાની ઉગતાની મેરડી વિક્રમભાઈ ધોતી હોય અનવિશા જેવા હાકોટા કરતી હોય અને ના દીવો ગોગે કહેશે કે મોમારી હોય હું મેરડી કદાચ બોલું એટલે કે દુનિયામાં મારા દરબારમાં આઈ રોતું હોય રમન મેરડી ને ગમો નહીં ભાઈ દુનિયાનું દુઃખ હોય કદાચ દવાખાનાના ડોક્ટર એવું કહેતા હોય જગત વસ્તી મેળો મારતી હોય જ ને કહેશે કે દીદી 35 વર્ષે દીકરા દેનારી 60 વર્ષે દીકરા દેનારી કરમમાં ના હોય પણ